હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ વધેલી રોટલીના પકોડા અથવા ભજીયા। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ આપણે આજે પકોડા। મિત્રો, આપણે વધેલી રોટલીના પકોડા બનાવવા માટે મેં આ 1 કપ ચણાનો લોટ લીધેલો છે, એને આપણે આ બાઉલમાં જવા દેશું। એમાં આપણે આ અડધી ચમચી નિમક નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, થોડા આપણે ચીલી ફ્લેક્સ નાખીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, થોડા લીલા ધાણા નાખીશું। હવે આપણે આ પાણીથી આપણે બેટર તૈયાર કરી લેશું। થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને આપણે આ એકદમ પતલું પણ નહીં અને વધારે થીક પણ નહીં એવું બેટર તૈયાર કરી લેશું। આવું આપણે બેટર તૈયાર કરી લેશું। અને મિત્રો, આ એકદમ મસ્ત બને છે। તમે આપણે બ્રેડના પકોડા બનાવો છો એ પણ ભૂલી જશો, એટલા મસ્ત આ પકોડા બને છે। તમે આને ભજીયા પણ કહી શકો છો। મિત્રો, આવી રીતે આપણે બેટરને તૈયાર કરી લેવાનું છે, વધારે પતલું નહીં અને વધારે થીક પણ નહીં એવું આપણે બેટર તૈયાર કરી લેવાનું। હવે આપણે આને સાઈડ ઉપર મૂકી દઈશું। હવે આપણે આને આ 5 બટેટા લીધેલા છે એને છીણી લેશું। આવી રીતે છીણી લેવાના છે એટલે સરસ આપણું આ મસાલો તૈયાર થઈ જશે। મિત્રો, આવી રીતે મેં બટેટા છીણી લીધેલા છે। આને બટેટા મેં પહેલાં 1 કલાક પહેલાં બોઇલ કરી લીધેલા હતા। આપણે કોઈ પણ બટેટાની આઈટમ બનાવવાની હોય ત્યારે આપણે પહેલાં જ બટેટાને બાફી લેવાના છે। હવે મિત્રો, 1 ચમચી હું નિમક નાખું છું, નાની ચમચી છે। અને આપણે બાફવામાં પણ નિમક નાખેલું હતું, આપણે ટેસ્ટ કરીને પછી ફરીથી નાખી શકીએ છીએ। અને આ 1 મરચાંની મેં નાના આવા બારીક સુધારી લીધેલું છે, એને પણ એમાં જવા દેશું। અડધી ચમચી ચીલી ફ્લેક્સને એમાં જવા દેશું, 1 ચમચી ધાણા જીરું પાવડરને જવા દેશું, અડધી ચમચી હળદર જવા દેશું, અડધી ચમચી ગરમ મસાલો જવા દેશું, અડધી ચમચી ખાંડને જવા દેશું। ખાંડ નાખેલી છે એટલે આપણે 1 ચમચી લીંબુનો રસ જવા દેશું અને આટલા લીલા ધાણા જવા દેશું। મિત્રો, આપણે આમાં ખાંડ અને લીંબુ ન નાખવા હોય તો પણ ચાલે, પણ આ લીંબુ અને ખાંડ નાખો તો ખાટા મીઠા થશે। તો આપણે વધારે આપણા ઘરમાં ખાટું મીઠું ખાતા હોય તો આપણે લીંબુ અને ખાંડ નાખવાના છે, બાકી સ્કીપ કરી નાખવાનું છે। હવે આપણે આને હાથેથી સરસ મિક્સ કરી લેશું। મિત્રો, આવી રીતે મેં આપણે માવો તૈયાર કરી લીધેલો છે બટેટાનો। હવે આપણે આને સાઈડ ઉપર મૂકી દઈશું। મિત્રો, હવે આ મેં વધેલી રોટલી લીધેલી છે, તમારે બપોરની વધેલી રોટલી લ્યો એટલે સાંજે આપણે આ પકોડા બનાવી શકીએ છીએ। આ મેં 4 લીધેલી છે, વધેલી 4 નંગ રોટલી લીધેલી છે આપણે। હવે આપણે આ રોટલીના પકોડા બનાવીશું। મિત્રો, હવે પહેલાં આવી રીતે 1 રોટલી રાખી દઈશું અને એની ઉપર આવી રીતે આપણે બટેટાનો માવો જે બનાવેલો છે એને રાખી દેશું, આવી રીતે લગાવી લેવાનો છે। મિત્રો, હવે આપણે આવી રીતે મસાલો લગાવી લીધેલો છે અને એની ઉપર આપણે આ બીજી રોટલીને રાખી દેશું। આવી રીતે હાથેથી સરસ પ્રેસ કરી દેવાનું। હવે એને આપણે આ ચપ્પાની મદદથી કટ કરી લેશું। આવી રીતે કટ કરી લેશું અને હવે આવી જ રીતે આપણે બીજી રોટલી પણ તૈયાર કરી લેશું। મિત્રો, આવી જ રીતે મેં બધા 4 રોટલીના નંગને પકોડા તૈયાર કરી લીધેલા છે, સરસ એકદમ મસ્ત તમે જોઈ શકો છો મિત્રો। હવે આપણે જે ચણાના લોટનું બેટર તૈયાર કરેલ છે, આ ખીરું બનાવેલું છે, એમાં આપણે
આ સમોસાને ડીપ કરી લેશું. આવી રીતે કરી લેવાનું છે. પછી આવી રીતે રાખી દેવાનું એટલે વધારાનો જે ચણાનો લોટ હશે એટલે એ નીકળી જશે. મિત્રો હવે આપણે આવી રીતે આને તરી લેશું. આ તેલ મેં પહેલેથી ગરમ મૂકી દીધેલું હતું. આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે જેટલા પકોડા આવે એટલાને આપણે તરી લેવાના છે. એ રીતે આપણે ચીપિયાની મદદથી આને પલટાવી લેશું. સરસ એકદમ મસ્ત આપણા પકોડા તૈયાર થઈ જશે. હવે આવી રીતે હવે 1-2 મિનિટ માટે થવા દેશું. આવી રીતે સરસ આપણા પકોડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને બહાર લઈ લેશું. આવી જ રીતે હવે બધા પકોડાને આપણે તરી લેશું. તો મિત્રો આવી રીતે આપણે વધેલી રોટલીના પકોડા તૈયાર થઈ ગયા છે. અને એક પકોડું હું તમને કાપીને પણ બતાવું છું. તો મિત્રો આ આપણે જોઈ શકીએ છીએ કે એટલા મસ્ત આપણો મસાલો પણ અંદર દેખાય છે આપને. એટલા મસ્ત આપણે આ પકોડા તૈયાર થઈ જાય છે. તો મિત્રો જરૂરથી ટ્રાય કરજો ઘરે અને કેવા બન્યા એ પણ મને જરૂરથી જણાવજો. તો મિત્રો આજે આ વધેલી રોટલીના પકોડાની રેસીપી કેવી લાગે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.